પ્રકરણ 3 માં સ્વાધ્યાય 3.5 નો નવમો પ્રશ્ન કંઈક આવો છે કે નીચેનામાંથી કઈ સંખ્યાઓમાં અવિભાજ્ય અવયવો છે? કઈ કઈ સંખ્યામાં અવિભાજ્ય અવયવો છે ને કયો અવયવ જે છે કે જે અવિભાજ્ય છે? તો જો અહીંયા 24 ના આપણને અવયવો આપ્યા છે, બરાબર? આ તમે 24 ના અવયવો પાડો એટલે કે નિસરણી કરો એટલે આ અવયવ મળશે 2 × 3 × 4. પણ એક પ્રોબ્લેમ છે, અહીંયા જે 24 ના અવયવમાં 4 જે છે ને એ અવિભાજ્ય નથી. તો અવિભાજ્ય નથી તે કેવી સંખ્યા છે? તો કે વિભાજ્ય સંખ્યા છે. કેમ કે 4 છે ને એના તમે અવયવો પાડી શકો ને 4 ના અવયવો 2 કરતા વધારે મળે કે ના મળે? એટલા માટે એ અવિભાજ્ય સંખ્યા નથી. તેથી 24 ના અવિભાજ્ય 24 નું અવિભાજ્ય અવયવીકરણ થતું નથી. કેમ નથી થતું? કેમ કે 4 બાકી રહે છે કે નથી રહેતા? કેમ કે 4 છે ને એક એવો અવયવ છે કે જેના અવયવો પડે છે. જો અહીંયા 2 ના અવયવ નો પડે, 3 ના અવયવ નો પડે, પણ 4 ના અવયવો પડે એટલે એ કેવી સંખ્યા થાય? તો કે વિભાજ્ય સંખ્યા થાય. આપણે માત્ર અવિભાજ્ય સંખ્યા જ લેવાની છે, સમજાય છે? હવે અહીંયા છે 56, બી માં આપ્યું છે 56. 56 ના અવયવ આપ્યા છે 7 × 2 × 2 × 2. એટલે અહીંયા 56 ના જે અવયવો છે બધા અવયવો અવિભાજ્ય છે. કેવા છે? અવિભાજ્ય એટલે કે જેનો ભાગાકાર કરી શકાતો નથી. જો 7 નો ભાગાકાર થાય, 7 સિવાય 7 નો ભાગાકાર થાય, 7 ના ઘડિયા સિવાય કયા ઘડિયામાં આવે? આપણે આપણી ભાષામાં સમજવાનું, 7 ના ઘડિયા સિવાય કયા ઘડિયામાં આવે? એક કઈ ઘડિયામાં ન હોય ને, એટલા માટે એને અવિભાજ્ય સંખ્યા કહેવાય. 2 ની તો આપણને ખબર જ છે. અથવા તો આપણે જે ઓલું કોષ્ટક દોર્યું હતું શરૂઆતમાં, કુલ કરીને 25 અવિભાજ્ય સંખ્યાઓ છે, એમાં આ બધી સંખ્યાનો સમાવેશ થતો હશે. જે સંખ્યાનો સમાવેશ એમાં થાય ને એને કેવી સંખ્યા કહેવાય? અહીંયા બધી સંખ્યા કેવી છે? અવિભાજ્ય. એટલે 56 નું અવિભાજ્ય અવયવીકરણ પહેલામાં નતું થયું પણ આમાં થયું છે. કેમ કે બધા અવિભાજ્ય અવયવો છે. આમાં 4 અવિભાજ્ય નહોતા એટલા માટે નથી, અહીંયા બધા છે એટલે છે. સી ના અવયવો આપ્યા છે 2 × 5 × 7. હવે આ 2 × 5 × 7 માંથી કોઈ પણ સંખ્યા એવી છે કે જે અવિભાજ્ય નથી, કે જેના ભાગ પડે છે એવી સંખ્યા છે? 2 ના ભાગ પડે ગુણાકારની રીતે, તો કે 2 × 2 થાય, પણ એ સિવાય બીજી કોઈ સંખ્યામાં આવે ના આવે. 5 તો કે 5 × 5 બીજા કોઈ અવયવ મળે? તો કે ના મળે. 7 તો કે 7 × 7 7 ના બીજા કોઈ અવયવ મળે? જવાબ તરીકે ઘડિયામાં ન આવતી હોય એટલે એને કેવી સંખ્યા કહેવાય? અવિભાજ્ય સંખ્યા. તો પહેલી જે આપણે અવિભાજ્ય 25 સંખ્યાઓ લખાવી એ યાદ હોય તો પણ આપણને ખબર પડી જાય, બરાબર? એટલે અહીંયા 70 ના અવિભાજ્ય અવયવોમાં બધા અવયવો કેવા છે? અવિભાજ્ય છે, બરાબર? હવે જો એ બધા અવયવો અવિભાજ્ય અવયવો છે તો 70 કેવી સંખ્યા થઈ? તો કે 70 નું અવિભાજ્ય અવયવીકરણ થયું છે એમ કહી શકાય. કહી શકાય કે ન કહી શકાય? જેવી રીતે 56 નું અવિભાજ્ય અવયવીકરણ થયું હતું એવી જ રીતે 70 નું પણ અવિભાજ્ય અવયવીકરણ થાય છે. અહીંયા 24 નું થયું નથી. હવે અહીંયા આપ્યું છે 54. 54 ના અવયવ 2 × 3 × 9. 2 અવિભાજ્ય સંખ્યા છે? તો કે હા. 3 અવિભાજ્ય સંખ્યા છે? તો કે હા. 9 અવિભાજ્ય સંખ્યા છે? કે ના. કેમ? કે જો 9 ના અવયવ લ્યો, 9 × 3 3 અને 9 × 9 પાછું મળશે. 1 9 9 લઈ લો ને, અહીંયા 9 × 9 લઈ લો. 3 અવયવ મળ્યા. જો 1 મળ્યો 1 1 3 અને 1 9. હવે અવિભાજ્ય સંખ્યાનો તો નિયમ જ છે, કેટલા અવયવ મળવા જોઈએ? 3 મળે તો ચાલે. એટલા માટે આ સંખ્યાનું
અવિભાજ્ય અવયવોમાં સમાવેશ કરી શકાતો નથી. જેવું 24 નું મળ્યું ને એવું જ પાછું અહીં 54 નું મળશે કે 54 ના અવિભાજ્ય અવયવોમાં થોડુંક અલગ લાગે 9 નો સમાવેશ નથી થતો. કેમ નથી થતો? કેમ કે 9 વિભાજ્ય સંખ્યા છે, અવિભાજ્ય સંખ્યા નથી. એટલા માટે એનું અવિભાજ્ય અવયવીકરણ થતું કહેવાય નહીં. તેથી 54 નું અવિભાજ્ય અવયવીકરણ થતું બે સંખ્યાનું થાય છે ને બે સંખ્યાનું થતું 24 નું નથી થતું. કેમ કે એમાં 4 છે. અને 54 નું નથી થતું. કેમ કે એમાં 9 છે. 4 વિભાજ્ય છે અને 9 વિભાજ્ય છે. 4 ના અવયવો પણ 2 કરતા વધારે મળે અને 9 ના અવયવો પણ 2 કરતા વધારે મળે છે. પણ આપેલી બીજી બે સંખ્યા b ની 56 અને c ની 70, આ બે સંખ્યાના જે અવયવો દર્શાવ્યા છે એ અવયવોમાં અવિભાજ્ય અવયવો છે, વિભાજ્ય અવયવોનો સમાવેશ થતો નથી. એટલે આ b અને c એનું અવયવીકરણ થાય છે. કેવું? અવિભાજ્ય અવયવીકરણ. અને 24 અને 54 નું થતું નથી. સમજાય કે ન સમજાય? પછી કોઈ પણ સંખ્યા તમને આપી હોય ને એવી રીતે એના અવયવો આપ્યા હોય, પ્રદીપભાઈ, કોઈ પણ સંખ્યાના એવી રીતે અવયવો આપ્યા હોય, જોઈ લેવાનું કે અવિભાજ્ય સંખ્યા ન હોય ને તો એનો સમાવેશ ન થતો હોય અને હોય તો એમાં સમાવેશ થતો હોય. સમજાય? હજે ફરી વખત પૂછું છું કે આમાંથી કઈ ન સમજાતું એવું છે? અવિભાજ્ય અવયવીકરણ કેવી રીતે થયું, કેમ એનો સમાવેશ, જો આ રકમ તો તમને આપેલી જ છે, માત્ર આપણે થિયરી લાગુ પાડવાની છે કે 24 માં 4 નો સમાવેશ છે પણ એ 4 છે એ અવિભાજ્ય નથી, માટે એનું અવિભાજ્ય અવયવીકરણ થતું નથી. અને અહીંયા જે છે 56 એમાં બધી સંખ્યા છે ને અવિભાજ્ય સંખ્યા છે, એટલા માટે એનું અવિભાજ્ય અવયવીકરણ થાય. એવી જ રીતે બાકીના બે છે. સમજાય?